નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર। આજે તારીખ 5મી મે અને વાર ગુરુવાર। કાળઝાળ ગરમી વચ્ચે વાવાઝોડું તબાહી મચાવશે। ભારેથી અતિ ભારે વરસાદ સાથે વાવાઝોડું ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે। તો કઈ તારીખે ગુજરાતમાં વાવાઝોડાની અસર જોવા મળશે તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવશું। આજે મિત્રો 5મી મેના રોજ બંગાળની ખાડીમાં એક મજબૂત સિસ્ટમ બનવાની છે અને આ સિસ્ટમ 10 તારીખ આસપાસ વાવાઝોડામાં પરિવર્તન પામશે। પરંતુ ગુજરાતના ખેડૂતોને અત્યારે કોઈ ડરવાની જરૂર નથી, કારણ કે જે બંગાળની ખાડીમાં બનતા વાવાઝોડા ગુજરાતને ડાયરેક્ટ હિટ કરતા નથી। આજે જે બંગાળની ખાડીમાં વાવાઝોડું બનવાનું છે શક્યતા હાલ જોવા મળી રહી છે। હજુ બન્યું નથી, પરંતુ 10 મેના રોજ આ વાવાઝોડું બની જશે તેવી શક્યતા હાલ તો જોવા મળી રહી છે। પહેલા સિસ્ટમ બનશે, પછી ડિપ્રેશન બનશે, ત્યારબાદ તે વાવાઝોડામાં પરિવર્તન પામશે તેવી શક્યતા હાલ તો જણાઈ રહી છે। ત્યારબાદ તે ઓડિશા તરફ જાય તેવી શક્યતા હાલ તો જણાઈ રહી છે। ખેડૂત મિત્રો ત્યારબાદ ઓડિશા તરફ ગતિ કરશે તેવી શક્યતા હાલ તો જણાઈ રહી છે અને તેના મોટાભાગના વિસ્તારોને આ વાવાઝોડો અસર કરે તેવી શક્યતાઓ હાલ તો દેખાઈ રહી છે। ખેડૂત મિત્રો અત્યારનો જે ટ્રેક દર્શાવી રહ્યા છે તે પ્રમાણે અત્યારે પશ્ચિમ બંગાળ અથવા તો બાંગ્લાદેશ ઉપર લેન્ડ થાય તેવી શક્યતાઓ હાલ તો જણાઈ રહી છે। આમાંથી જ્યાં લેન્ડ થાય ત્યાં આપણે પહેલા 17 મે 2021ના રોજ ગુજરાતમાં તોતકે વાવાઝોડુએ જેવી તબાહી મચાવી હતી તેવી તબાહી મચાવી શકે તેવી શક્યતાઓ હાલ તો જણાઈ રહી છે। તો ખેડૂત મિત્રો અને 11 મે થી ગુજરાતના વાતાવરણમાં પલટો આવશે। આ ટ્રેક પ્રમાણે આપણા ગુજરાત તરફ તેની અસર જોવા મળશે અને 11 મે થી 16 મે સુધી ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ અને વરસાદ અમુક જગ્યાએ થઈ શકે છે તેવી શક્યતાઓ હાલ તો જણાઈ રહી છે ખેડૂત મિત્રો। અને 18 મે થી 20 મેના રોજ વરસાદમાં વધારો થાય તેવી શક્યતાઓ હાલ તો જણાઈ રહી છે। પરંતુ અત્યારે ખેડૂત ભાઈઓને ગુજરાતમાં કોઈ ડરવાની જરૂર નથી, કારણ કે આનો ટ્રેક અત્યારે તો હાલ પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશ તરફ દર્શાવી રહ્યા છે। અને પવનની ઝડપ ખેડૂત મિત્રો જાણીએ તો અત્યારે હાલ જ્યાં વાવાઝોડાની પવનની ઝડપ ગુજરાતમાં વાત કરીએ તો 30 થી 40 કિમી પ્રતિ કલાકની ઝડપ હોઈ શકે છે, એટલે કે સામાન્ય પવનની ઝડપ જોવા મળી શકે છે। તો એટલે ખેડૂત ભાઈઓને કોઈ ડરવાની જરૂર નથી। તો મિત્રો આ હતા આજના 5 મેના સવારના તાજા હવામાનની માહિતી। ફરી એક નવા વિડીયો સાથે મળશું અને ફરી આ વાવાઝોડાની વિશેષ માહિતી આપશું। જય જવાન જય કિસાન।